વંદે માતરમ બાળ મિત્રો, આશા રાખું છું આપ સૌ મજામાં હશો। ગયા વિડીયોમાં આપણે શું શીખ્યા હતા? આપણે આઈડિયલ વિભાગ 2 માં ચેપ્ટર 2 વોટ ઇઝ ધીસ એમાં એક્ટિવિટી 1 માં પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 રાયમ્સ બનાવતા શીખ્યા હતા। તો આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન નંબર 3 માં આપણે રાયમ્સ બનાવતા શીખવાનું છે। તો આપણે પહેલા પ્રશ્ન નંબર 3 માં સૂચના વાંચી લઈએ। લુક એટ ધ પિક્ચર્સ એન્ડ મેક મોર રાયમ્સ। ચિત્રો જોઈ રાયમ્સ બનાવો। અહીં એક ઉદાહરણ આપેલું છે, એટલે કે એક એક્ઝામ્પલ આપેલું છે, તે ઉદાહરણ આપણે જોઈ લઈએ। અહીં એક ખાનામાં એક છોકરો શું કરી રહ્યો છે? કૂદકા મારી રહ્યો છે। શું કરી રહ્યો છે? કૂદકા મારી રહ્યો છે। ચિત્રમાં જોઈને આપણે કવિતા બનાવવાની છે। ડિંગ ડોંગ ડિંગ ડોંગ વોટ ઇઝ ધીસ વોટ ઇઝ ધીસ આ શું છે? આ શું છે? ધીસ ઇઝ અ બોય ધીસ ઇઝ અ બોય આ છોકરો છે આ છોકરો છે। અ બોય ઇઝ જમ્પિંગ તે છોકરો કૂદકા મારી રહ્યો છે તે છોકરો કૂદકા મારી રહ્યો છે। હવે ઉદાહરણ જોયા બાદ આપણે પેલી રાયમ્સ તરફ જઈશું। અહીં ખાનામાં એક છોકરો આપેલો છે। શું આપેલો છે? એક છોકરો આપેલો છે। તે છોકરો શું કરી રહ્યો છે? રડી રહ્યો છે। શું કરી રહ્યો છે? રડી રહ્યો છે। ક્રાઇમ એટલે કે રડવું, ક્રાઇમ એટલે કે રડવું। ડિંગ ડોંગ ડિંગ ડોંગ વોટ ઇઝ ધીસ આ શું છે? આ શું છે? ધીસ ઇઝ ધીસ ઇઝ અ બોય આ છોકરો છે આ છોકરો છે। ધ બોય ઇઝ ક્રાઇંગ તે છોકરો રડી રહ્યો છે તે છોકરો રડી રહ્યો છે। આવી રીતે આપણે પહેલી કવિતા બનાવી। હવે આપણે બીજી કવિતા તરફ જઈશું। કવિતા નંબર 2 ઈટિંગ એટલે શું થાય? જમવું। ઈટિંગ એટલે શું થાય? જમવું। અહીં એક ખાનામાં શું આપેલું છે? એક છોકરો ટેબલ પર બેસીને જમી રહ્યો છે। શું કરી રહ્યો છે? જમી રહ્યો છે। ડિંગ ડોંગ ડિંગ ડોંગ વુ ઇઝ ધીસ વુ ઇઝ ધીસ આ કોણ છે? આ કોણ છે? ધીસ ઇઝ અ બોય આ છોકરો છે આ છોકરો છે। ધ બોય ઇઝ ઈટિંગ તે છોકરો જમી રહ્યો છે તે છોકરો જમી રહ્યો છે। આવી રીતે આપણે ત્રીજી કવિતા તરફ જઈશું। કવિતા નંબર 3
અહીં એક ખાનામાં એક છોકરો શું કરી રહ્યો છે? બેસી રહ્યો છે. શું કરી રહ્યો છે? બેસી રહ્યો છે. SITING, સિટિંગ એટલે કે શું થાય? બેસવું. સિટિંગ એટલે બેસવું. ડિંગ ડોંગ, ડિંગ ડોંગ. વુ ઈઝ ધીસ, વુ ઈઝ ધીસ. આ કોણ છે? આ કોણ છે? ધીસ ઈઝ અ છોકરો છે. આ છોકરો છે. ધ બોય ઇઝ સિટિંગ. તે છોકરો બેસી રહ્યો છે. તે છોકરો બેસી રહ્યો છે. આપણે ફરી ત્રીજી કવિતાનું વાંચન કરી લઈએ. ડિંગ ડોંગ, ડિંગ ડોંગ. વુ ઇઝ ધીસ, આ કોણ છે? ધીસ ઇઝ અ બોય, આ છોકરો છે. ધ બોય ઇઝ સિટિંગ, તે છોકરો બેસી રહ્યો છે. આવી રીતે આપણે ચોથી કવિતા તરફ જઈશું. ચોથી કવિતામાં ખાનામાં એક છોકરો શું કરી રહ્યો છે? ઊંઘી રહ્યો છે. શું કરી રહ્યો છે? સૂઈ રહ્યો છે. SLEEPING, સ્લીપિંગ એટલે કે સૂઈ રહેવું. ડિંગ ડોંગ, ડિંગ ડોંગ. વુ ઇઝ ધીસ, વુ ઇઝ ધીસ. આ કોણ છે? આ કોણ છે? ધીસ ઇઝ અ બોય, આ છોકરો છે. આ છોકરો છે. ધ બોય ઇઝ સ્લીપિંગ, તે છોકરો સૂઈ રહ્યો છે. આવી રીતે આપણે ફરી વાર ચોથી કવિતાનું વાંચન કરી લઈએ. ડિંગ ડોંગ, ડિંગ ડોંગ. વુ ઇઝ ધીસ, આ કોણ છે? ધીસ ઇઝ અ બોય, આ છોકરો છે. ધ બોય ઇઝ સ્લીપિંગ, તે છોકરો સૂઈ રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ટિવિટી 1માં પ્રશ્ન નંબર 3માં રાઇમ્સ બનાવતા શીખ્યા. તો આજે તમારે હોમવર્કમાં પ્રશ્ન નંબર 3ની રાઇમ્સ વિડીયોમાંથી જોઈને આઈડિયલ બુકમાં પૂરવી. હવે આપણે મળીશું આવતા વિડીયોમાં. આવજો.